આજે આપણા જીવનની વિશેષતાઓની સાથે ધર્મની, વ્યવહારની અને દરેકના હૃદયની લાગણીઓને ધ્યાનમાં રાખીને અનેક ધર્મનો માર્ગ ઉપર ચાલવા માટે, પ્રયાસો કરવા માટે, એને સમજવા માટે જ્યારે ગીતા એક ધર્મ ગ્રંથ એવું છે જે ભગવાનના રૂપને ધર્મનો સ્થાપના માટે થઈને સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન સાક્ષાત હતા અને અર્જુનને એ ધર્મનો અનુભવ કરાવીને ધર્મની સ્થાપનામાં સહયોગ લીધો. જે સ્વયં મહાપુરુષ સંસારમાં આવે છે એને ઓળખવા, એમની શક્તિને, એમને સાક્ષાતના દર્શન કરવા, એમના વાણી ઉપર વિશ્વાસ કરીને ધર્મની સ્થાપના થાય અને અધૂરુંને પૂર્ણ કરવા માટે એ શક્તિઓને તત્વથી જાણવું જરૂરી છે. એટલે એક આદર્શ ભગવાન શ્રી કૃષ્ણજીએ આપ્યો છે, અર્જુન તત્વિધિ પરિપાતેન પરિપસ્નેન સેવ્યા ઉપદેક્ષ્યંતિ જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શી. અર્જુન, જે મારા તત્વને જાણવા વાળા તત્વદર્શી છે એમની શરણમાં જાઓ, એમને તન મન ધનથી સેવા કરો અને જે જાણી શકે ને તે જણાવી બી શકે. એમ કરીને અર્જુનને એક ઉપદેશ મળ્યો છે. અને એ અર્જુનને સમજાવવા જ નહીં, પણ એ ધર્મ ગ્રંથ આપણા દરેકના ઘરમાં છે અને દરેકે પોતાના હૃદયમાં લેવાનું છે અને સાકારમાં ભગવાનના દર્શન કરવાના છે. જો નથી સમજતા તત્વથી તો આપણે અલગ અલગ ભગવાન માટે બી લડીએ. તારા ભગવાન નાના અને મારા ભગવાન મોટા, થાય છે ને એવું લડાઈ. એટલી તત્વથી જાણવા માટે આપણે કેવું કરવું જોઈએ, જેના માટે તમને ખબર છે કે હરેક રાજ્યને કોઈ બી વ્યક્તિ હોય અને અગર તમે સાઉથના ઇડલી ઢોસા ખાઓ કે બિહારના આપણે લીટી ચોખા ખાઓ કે ગુજરાતના ઢોકળા ખાઓ કે પછી મહારાષ્ટ્રના પૂરણપોળી ખાતા હોઈએ છીએ, હરેક રાજ્યનું અલગ અલગ ભોજન થઈ શકે, પણ વેમન સંત કહે છે આંધ્રપ્રદેશના કે બધાની ભૂખ તો એક જ હોય. ભલે તમે આઈટમ કોઈ બી ખાઓ, ક્યાંની બી ખાઓ, પણ ભૂખ બધાની એક હોય છે. એવી જ રીતે આદિ શક્તિઓ જેટલી પણ છે સંસારમાં મહાપુરુષોની, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, ભગવાન બુદ્ધ અને અનેક મહાન હસ્તીઓ જે તમે બધા જાણો છો, એવી દરેકની શક્તિઓ અલગ અલગ રૂપ અને જોઈએ છીએ, પણ વાસ્તવમાં તત્વથી એક જ છે. અને એક જ જેમ ભૂખ દરેકની એક છે એવી રીતે મહાપુરુષોની શક્તિ એક છે. કેવી રીતે? જેવી રીતે ચાલો હું તમને લઈ જાઉં. પશ્ચિમ બંગાળના એક ભક્ત હતા કરતાર સિંહ. કરતાર સિંહ એક માતા મહાકાલીના, દક્ષેશ્વરી મહાકાલીના પરમ ભક્ત હતા. પણ એને કામ ધંધો જોઈતો હતો અને કામ નહોતું મળતું, તો એકવાર એક શેઠની દુકાનમાં જઈને પૂછપરછ કરી કે મને કામ જોઈએ છે, તમે જે બતાવશો એ હું કામ કરીશ, તમારી દુકાનનું મને નોકરી આપો, ધંધો આપો. તો એમણે કહ્યું કે સારું, મારા દુકાનમાં કામ કરવા આવજે, પણ મારી દુકાનનો એક નિયમ છે, જે કૃષ્ણને માનતા હોય ને એને હું કામ આપું છું, નહીં તો હું નહીં આપું કામ. એટલા શેઠનો સવાલ ને જવાબ જોઈને અને એકદમ કીર્તારસિંહ વિચારમાં પડી ગયા કે હું તો પરમ ભક્ત મહાકાલીનો છે અને આ તો કૃષ્ણની વાત કરે છે. કંઈ જ બોલ્યા નહીં અને બીજે દિવસે દુકાને આવીને ઉભા રહ્યા. એટલે શેઠે કીધું કામમાં લાગ, મને મોઢું મારું નહીં જો. અને તરત એ કાંઈ ભેદ ખોલ્યા વગર કામમાં લાગી ગયા. કામ કરતા કરતા જેવા ઘરે જાય, ઝૂંપડીમાં રહે અને બંધ કરીને મહાકાલીની આરતી કરે, પૂજા કરે, વાતો કરે અને ભોગ લગાવે, બધું જ કરતારસિંહના નિયમમાં ચાલ્યા કરી. અને એ ખંતથી દુકાનનું કામ બી કરતા, એટલું ફાઇન કરતા, ઝાડુ જ લગાવતા પણ એકદમ ક્લીન કરતા. અને ઘર બધું જ દુકાનના બોરીઓ ગોઠવે એટલે ફાઇન ગોઠવે. અને આમ કામ જોયું ને તો શેઠને બી બહુ જ કીર્તારસિંહનું કામથી ખુશ થતા હતા. એમ કરતા કરતા એ શેઠજીના પ્યારા બનવા લાગ્યા. ધીરે ધીરે નજીક આવવા લાગ્યા તો શેઠને ચા બી બનાવીને પાય, પાણી બી આપે અને કરતા કરતા મુનિમજીનું કામ બી શીખવાડી દીધું અને એ સાથે કરવા લાગ્યા. પણ જે પહેલા વર્ષોના જૂના નોકરો હતા એમને થોડી ઈર્ષ્યા ચાલુ થઈ ગઈ. અને હર હંમેશ આ જ બધાનો દુઃખનું કારણ છે. પણ કોઈ ઈર્ષા કરે ને પોતે દુઃખી થાય ને બીજાને કરે, આ ઈર્ષા બહુ ખરાબ છે, એટલે કરવી ના જોઈએ. અને પણ આ લોકોને એમ કે અમે જૂના છીએ અને શેઠજી અમને કામ નહીં બતાવે, એટલું કરતારસિંહને બતાવવા લાગ્યા.
એટલે ઈર્ષામાં ને ઈર્ષામાં શેઠજીના કાન ભરવા લાગ્યા અને કાનમાં કહેવા લાગ્યા કે શેઠજી, તમને ખબર છે આ કરતારસિંહ આવે છે ને, એ તમારું કહેલું નથી માનતો, તમારું કહેલું નથી કરતો. કે ના ના, મારું કહેલું બધું કામ સારું કરે છે. કે ના ના, એ તમને લાગે એવું, પણ એવું નથી કરતો. આમ કરી કરીને રોજ થોડું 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 બોલી અને શેઠના મનમાં ભ્રમ પેદા કરી દીધો. બીજા બધા નોકરોની વાતમાં આવી ગયા કે શું કહેવા માંગો છો. એક દિવસ શેઠજીએ ધ્યાનથી સાંભળ્યું તો કીધું કે તમારા દુકાનનો નિયમ છે, જે કૃષ્ણને માનતા હોય ને એને જ તમે કામ પર રાખો છો, પણ આ તો મહાકાલીનો ભગત છે, તમને ખબર છે? એટલે શેઠજીની તો આ વાત પહેલેથી જ દુનિયાને ખબર હતી અને આ વાત કીર્તારસિંહના માટે અનેક લોકોએ વાત રાખી એટલે તરત શેઠજીને બી મનમાં શંકા થઈ ગઈ અને કહેશે કે ચાલો, તમને વિશ્વાસ નહીં હોય તો આ દુકાનેથી ઘરે જઈને તરત જ તમે જોજો, એની ઝૂંપડીમાં મહાકાલીની મૂર્તિ રાખે, પૂજા કરે, માલા ફેરવે અને ભોગ લગાવે, બધું જ મહાકાલીને યાદ કરે છે. એટલે શેઠજીને બી થયું કે આવી રીતે મારા દુકાનમાં કામ કરતો હોય તો એને કામ નહીં આપવું. આટલો ઉપર ચડેલો વ્યક્તિ મહેનતથી અને આ લોકોને ઈર્ષાના કારણે, ભક્તિ ધર્મના કારણે અને એને પાડવા માંગે છે. એટલે શેઠજી પણ એક દી કરતારસિંહ દુકાનનું બધું કામ કરીને નાઈ ધોઈને ઘરે જઈને માતાની સાથે વાત કરે છે અને વાત કરતા કરતા એના ખખડાયો દરવાજો એની ઝૂંપડીનો. એટલે તરત જ એને લાગ્યું, બધાને ખબર પડી ગઈ કે અમારા શેઠ આવ્યા છે અને બધા જ ઈર્ષા કરતા એનો અવાજ બી સાંભળી લીધો. કરતારસિંહને બી થઈ ગયું કે આજે મારું આવી બન્યું. એટલે તરત જ માતાને કહે છે કે માં, મારા માટે તો શ્યામ બી તું જ છે અને શ્યામા બી તું જ છે. હું તો ભેદ માનતો જ નથી. મારા માટે તો શ્યામ અને શ્યામા તમે બેવ રૂપ છો. તો પછી આ બધું શું? હવે હું મારા શેઠને શું કહીશ? અને તમારા માટે આટલો ભેદભાવ છે, પણ મારા માટે તો એવું નથી ને માં. હવે તું જ એ લોકોને સંભાળજે. અને આમ કરીને પોતે દરવાજો ખોલે છે અને શેઠ ને પેલા 14 બધા ઈર્ષા કરવા પડ્યા. એ બધા સાથે આવ્યા અને જોયું અને આવીને જોયું તો મહાકાલીની મૂર્તિમાંથી શ્યામની મૂર્તિ થઈ ગઈ. એ કીર્તારસિંહની ભક્તિ અને બધા શેઠને અને નોકરોને એની સાથે વાળાને બધાને નૈયો જ દેખાણો, શ્યામ જ દેખાણો અને સાવરિયાના દર્શન કરી અને બધાને શેઠજી મારે છે કે તમે બધા જૂઠું બોલો છો, અહીંયા તો મારો કાનો બેઠો છે, મારા કાના ઉપર અવિશ્વાસ કરાવ્યો. અને પેલા બધાને શેઠજીએ છુટ્ટી કરી નાખી અને કીર્તારસિંહને કીધું કે આજથી તું મારી દુકાનનો મુનિમ બનાવી દીધો. માં મહાકાલીના દર્શન થયા અને પછી માં તે આટલું બધું રૂપ મારા માટે લીધું. કરતારસિંહને બી એટલું દુઃખ થાય છે કે આ ભક્તિના કારણે, જ્ઞાનના કારણે અને આવી રીતે લોકો જો હોય છે ને, જ્ઞાન વસ્તુ તત્વથી નથી સમજતા, એટલે આપણે આપસમાં લડીએ કે તારા ભગવાન નાના ને મારા ભગવાન મોટા અને ભેદભાવ કરીને કોઈને નીચા દેખાડવા વગર ધર્મ અને ભક્તિનું કર્મ કરતા હોય તો એ બીજાને દુઃખ દઈને કરીએ એ ઉચિત નથી. એટલે મારા ભાઈઓ અને બહેનો, શ્યામ અને શ્યામા એક જ તત્વથી છે ને એકને ઓળખો. એક ઓળખાશે. માટીના દીપક હોય, એની માટલી હોય કે પછી એની તાવડી હોય, બધું માટીના જ રમકડા હોય, પણ ભલે ને અલગ અલગ દેખાય પણ હોય તો એક જ માટી ને. એવી જ રીતે આપણા દરેકના સોનાના અલંકાર હોય, કોઈ નાકનું હોય તો કાનનું હોય કે ગળાનું હોય કે માથાનો ટીકો હોય કે ચાહે કઈ બી પ્રકારનું બંગડી, ચૂડી, પાયલ જે હોય, આ બધા આભૂષણ અલગ અલગ સોનાના આકારમાં હોય પણ એમાં સોનું તત્વ તો એક જ છે. એવી રીતે ભાઈઓ બહેનો, આપણા દરેકની અંદર ઈશ્વર તત્વથી તમે ભગવાનને પ્રેમ કરો, જાણો, જ્ઞાનથી જાણો, બોલો નહીં, માનો નહીં, એને જાણવાના છે. અને આપણે જાણીશું તો જ ખબર પડશે કે ચાહે કોઈ બી જગ્યાના મહાપુરુષના તીર્થો બન્યા છે એ બધા એક જ તત્વથી જાણનારના બન્યા છે. તમે એ વાત નહીં ભૂલો. અલગ અલગ આપણે બધી રીતે ભગવાનના સ્થાન બન્યા છે પણ એના તત્વથી એક જ હોય છે. એટલે એક તત્વથી ભગવાનને ઓળખીને જો ધ્યાન કરીએ એટલે આપણે આરતી મેં ગાઈએ છીએ કે તુમ હો એક અગોચર. ઈશ્વર એક છે, અગોચર છે. એ આ બે આંખોથી નથી દેખાવાના. જેને ઈશ્વરના તત્વને જ્ઞાનને જાણ્યું છે, એક શક્તિને જોઈ છે, તો આ બે આંખોથી થોડા દેખાણા છે. ભગવાન શ્રી કૃષ્ણએ કીધું નત્તુ મામ શક્યસે દ્રષ્ટુમ મનનેવ ચક્ષુષા દિવ્યમ દદામિ તે ચક્ષુ પશ્ચિમે યોગેશ્વરમ. ભગવાન શ્રી કૃષ્ણજી યોગેશ્વર શક્તિને આ
સ્વયં આપની વાણીથી ગીતામાં કહ્યું કે આ બે આંખોથી મારા તત્વને કોઈ નથી જાણી શકતો, અને જેને સાક્ષાત્કાર કરવો હોય અને જોવું હોય તો આત્મામાં જ દેખાય છે, અને એના માટે ત્રીજી આંખની જરૂર છે. આપણે ત્રીજી આંખ હોય તો જ આત્મામાં પરમાત્મા દેખાય. બાકી આમ મોઢેથી તો બધા બોલે કે આત્મા શું પરમાત્મા, પણ એ તત્વથી જાણવા માટે ત્રીજી આંખની ખોજ કરો. ત્રીજી આંખ ક્યાં મળે છે, કોણ ખોલે છે, ને કેવી રીતે વિશ્વરૂપ જેમ અર્જુનને દેખાણું એમ આપણને દેખાય, આપણને અનુભવ થાય. એના માટે થઈને આપણા જીવનમાં ગુરુ વગર એ તત્વનું જ્ઞાન નથી થવાનું. જેવી રીતે તમને બતાવો, એક ભગત હતા મહારાષ્ટ્રમાં, નરહરી ભગત સોનાર. એ નરહરી સોનાર હતા. એ સોનુનું કામ બહુ જ ફાઇન કરે, ઘરના બહુ ફાઇન ડિઝાઇન ના બનાવે, અને એ પક્કા મહાદેવજીના ભગત. એક દિવસ પંઢરપુરમાં એક શેઠે એમની પ્રસિદ્ધિ સાંભળી, અને એ એમની પાસે ભગવાન વિઠ્ઠલના કમરમાં બાંધવા વાળો કંદોરો બનાવવા માટે આવ્યા, અને એમને કહ્યું કે મારા વિઠ્ઠલ વિશ્વના નાથ છે, અને મારો ભાવ છે કે બધાથી સરસ ડિઝાઇન કોણ બનાવે એ સોનારની પાસે હું કમરબંધ બંધાવું, કંદોરો બનાવું. એટલે તરત જ એમનું નામ પડ્યું, કારણ કે ફેમસ બહુ જ હતા નરહરી. એટલે નરહરીની પાસે જઈને ઓર્ડર આપ્યો કે મારે આવી રીતે વિઠ્ઠલ ભગવાનના આભૂષણ બનાવવા છે, મારી માનતા છે, અને હું ભગવાનના કામમાં કોઈ કચાશ નહીં રાખું, જેટલા પૈસા થાય જેવું થાય એટલા હું આપી દઈશ, પણ ફાઇન બનાવો. તો નરહરી કહે છે કે હું તો પાક્કો ભગત મહાદેવજીનો છું, એટલે હું તમને સાચું કહું, હું ભગવાન વિઠ્ઠલના આભૂષણ નહીં બનાવું. તે કે શું કામ નહીં બનાવો? તે કે મારે લેવા માટે, માપ લેવા માટે જવું પડે, અને મંદિરમાં હું જાઉં નહીં, વિઠ્ઠલના દર્શન કરું નહીં, તો માપ વગર હું કેવી રીતે બનાવું? એટલે નરહરી સોનારે એમ કહ્યું. એટલે બંને જણા મૂંઝાવા લાગ્યા કે હવે શું કરીએ, મારે તો તમારી પાસે જ બનાવડાવવું છે, કેમ કે તમે કારીગર છો. એટલે પછી પેલા ભાવ હતો વિઠ્ઠલ ભગવાન પ્રત્યે, અને એને કંદોરો પહેરાવો જ હતો. એટલે એની અંદર એક આઈડિયા આવી કે એમ કરો સોનારજી, કે તમે ત્યાં નહીં આવી શકો, વિઠ્ઠલ ભગવાનનું માપ ન લઈ શકો, તમે દર્શન ન કરવા ચાહો, તો હું તમને માપ લાવીને દઉં, અને એ પ્રમાણે તમે બનાવજો. તો સોનાર કે હા એ ચાલશે, પણ હું મહાદેવજીનો પાકો ભગત. એમ કહે છે તો માપ કેવી રીતે? કે દોરો કમરમાં નાખીને લઈ આવજો માપ, અને પછી હું તમને કંદોરો બનાવી દઈશ. ભગત કે સારું ભાઈ, વિઠ્ઠલ ભગવાનનો કંદોરો તમારા હાથે બની જાય બસ. એમ કરીને મંદિરમાં જાય છે, માપ લાવે છે, અને સોનારને આપીને જાય છે કે આ 2 દિવસ પછી આવજો. અને માપ પ્રમાણે કંદોરો બનાવ્યો, અને ભગવાન વિઠ્ઠલને પહેરાવા ગયા, પણ કમરમાં નાખ્યો તો મોટો પડી ગયો. એટલે પાછા આવ્યા અને કહ્યું કે સોનાર, આ તમારાથી કંદોરો મોટો બની ગયો છે, હવે શું કરીએ? કે લાવો માપ હરખું લઈ આવો. તો હરખું લઈને આવ્યા, ને માપ પ્રમાણે કટિંગ કરીને નાનો બનાવી દીધો, અને પાછી પહેરાવા ગયા શેઠજી. અને જેવો વિઠ્ઠલના કમરમાં નાખ્યો તો હવે હાવ નાનો પડી ગયો. આમ કરતા મોટો નાનો થાય, પણ આવે નહીં કમરમાં માપ. એટલે હવે તો સોનારે બહુ કંટાળી ગયો, કેટલી મહેનતથી ઘાટ ઘડાય છે, આટલી બધી વાર લાગી, અને આટલો સમજાતું નથી, મોટો નાનો થાય છે, તો કે હવે શું કરીએ? એટલે તરત જ ભગતે કીધું કે એક ઉપાય છે ભાઈ. તો કે શું? કે તમને મંદિરમાં હું લઈ જાઉં, અને તમે ખુદ માપ લો કમરનું, તો કંઈક સારો બનશે. મારો માપમાંની ગરબડ થાય ને તો તમે ખુદ આવીને લઈ લો. તો કે હું જતો જ નથી ને, વિઠ્ઠલનો ભગત જ નથી ને, હું ના દર્શન કરું. તો કઈ વાંધો નહીં, ચાલો ને હું તમને લઈ જાઉં, હાથ હું પકડીને તમારા આંખે પાટા બાંધી દઈશું, અને તમે માપ લેજો. કે હા એ ચાલશે. સોનાર બી માની ગયા, ના શેઠ બી ખુશ થઈ ગયા. એટલે સોનારને મંદિર પાસે લઈ ગયા, ને ત્યાં આંખે પટ્ટી બાંધી દીધી કે વિઠ્ઠલના દર્શન કરવા જ નથી, મારા તા સર્વેશ્વર મહાદેવ. આમ કરીને આંખે પાટા બાંધીને મંદિરમાં લઈ ગયા, અને મૂર્તિની સામે પકડીને કીધું કે લો આમની કમરનું માપ લો. એટલે જેવા જ કમરમાં હાથ નાખ્યા અને તરત માપ લેવા ગયા, તો મૃગછાલ હાથમાં આવ્યા. સોનારના હાથમાં મૃગછાલ અને રુદ્રાક્ષની માળા કમરમાં લાગી. એટલે એને એમ થાય કે અરે આ શું કહેવાય, આ તો મારા ઈષ્ટદેવ છે, મહાદેવજી છે, અને હવે મૂર્ખો કેમની આમે પટ્ટો બાંધ્યો. એટલે એને આંખમાંની પટ્ટો ખોલીને જોયું, તો પાછા વિઠ્ઠલ થઈ ગયા. અને ભગવાન વિઠ્ઠલ દેખ્યા, અને વિઠ્ઠલને જોઈને કે અરે આ શું થઈ ગયું? એને ગલતી થઈ ગઈ કરીને પાછો પાટો બાંધ્યો, અને પાછું પેલું માપ લીધું ને એ ભૂલી ગયા.
એને પાછું માપ લેવા જાય છે ને હવે માપ લેતા લેતા કમરમાં ડમરું બાંધેલું આવ્યું અને પાછું એને એમ થાય કે ના ના મારી જ ભૂલ થાય છે, મારા પ્રભુ ડમરું વાળા તો હોઈ શકે, બીજું કોઈ નહીં. મૃગછાલ, રુદ્રાક્ષ આ બધું જ આવવા લાગ્યું તો એને વિશ્વાસ નહીં, તો ધીરે ધીરે ગળા સુધી હાથ લઈ ગયો, કમરમાંથી ભગવાન વિઠ્ઠલના ગળે પહોંચી ગયો અને આમ જોવે તો એને ભગવાન મહાદેવજીનું તો આભૂષણ છે મુંડમાલા, એ હાથમાં આવી અને હવે તો ના રહેવાનું. અને ના રહેવાનું એટલે તરત જ એણે પટ્ટી ખોલી નાખી અને તરત પટ્ટી ખોલીને કીધું, પ્રભુ મને માફ કરો, હું તો તમને સાક્ષાત મહાદેવ છે અને વિઠ્ઠલ મંદિર સમજીને અહીંયા આવતો નહોતો. અને જ્યાં જોયું તો સ્વયં વિઠ્ઠલ ભગવાન જ હતા અને સાક્ષાત પ્રગટ થઈ ગયા મહાદેવજી. અને તરત સોનારને કહે છે કે તું શું સમજે છે અમને? વિઠ્ઠલ કહો યા મહાદેવ કહો, અમે તત્વથી દરેક વિભૂતિ એક જ છીએ. સોનાર તું અલગ મત સમજ. એટલે જ સંતો આપણને સમજાવે છે. પણ આ બધી શક્તિઓ એક જ સંદેશ આપ્યો છે કે માનવના આત્મામાં અને આત્મ તત્વથી ભગવાનને જોવાના છે અને એ તત્વથી જે કંઈ જુએ એના માટે દરેક ભગવાન એક થાય છે. એટલે કહીએ છીએ કે સબકા માલિક એક. આપણે અલગ કેમ કરીએ અને અલગ સમજીને હર જાતિ પાતિમાં ભેદમાં આપણે છીએ, ભગવાન નહીં. પણ આપણે તો ખુદ જાતિમાં વેચાઈ ગયા અને ભગવાનને બી વેચવા લાગ્યા. અને આપણા માટે સંતો આપણને તત્વથી જાણવા કહે છે. અને તત્વ શું છે જેના માટે તમને સમજાવો, કારણ કે જ્યાં સુધી એ ભેદ ના ખુલે ત્યાં સુધી હજી બી અજ્ઞાન આપણને હેરાન જ કરશે. એટલે એક વાત બતાવો કે તમે મને જોઈ રહ્યા છો, હું તમને બધાને જોઈ શકું છું, પણ જ્યારે આપણે પોતાનો ચહેરો જોવો હોય ને તો આપણી જ આંખોથી આપણો ચહેરો આપણે નથી જોઈ શકતા. કમસે કમ આંખ ઘુમાવીએ એટલે આપણું તો થોડું નાક બી દેખી શકાય, તો આપણે આપણી આંખોથી આપણો ચહેરો નથી દેખાતો, તો પછી આપણામાં રહેલા પરમાત્માને આત્મ તત્વથી જોવા હોય તો આપણે આપ કોઈને નથી દેખાતા, કોઈને નથી દેખાણા. એના માટે સદગુરુ રૂપી તત્વદર્શી મહાપુરુષ વગર આપણને ત્યાં સુધી કોઈ ન લઈ જાય. એટલે સજ્જનો, નરહરિદાસજીને મહાદેવજી પ્રગટ થઈને કહે છે કે વિઠ્ઠલ અને મહાદેવ એક જ છીએ, અમે અલગ નથી. અને અલગ સમજીને અને આ ભેદ જ્યારે નરહરિને સમજાણો ત્યારે એને તરત જ ભગવાનની પાસે માફી માંગે છે, વિઠ્ઠલ ભગવાનને કે પ્રભુ મને માફ કરજો. મહાદેવજીને પણ કહે છે ધન્યવાદ કે તમે મને આનો ઉપદેશ આપ્યો. અને તરત શેઠને પ્રણામ કરે છે નરહરિ કે તમે ધન્યવાદ, આજે આ કંદોરાના બહાને મને વિઠ્ઠલ ભગવાનના દર્શન કરાવ્યા, અહીંયા લાવ્યા અને દરેક શક્તિઓનું જ્ઞાન કરાવ્યું. અને એ જ્ઞાન થયું ત્યારે જ મને સમજમાં આવ્યું. એટલે નાના દેવજી કહે છે કે એકો સુમિરણ નાનકા જલથલ રહ્યો સમાય, દૂજા કાહે સુમરીએ જે જન્મે તે મર જાય. બાબા નાનક કહે છે કે એકો સુમિરણ, એકનું ધ્યાન કરો, એક તત્વને જાણો. અને એકને જો તમે જાણી લેશો અને એનું ધ્યાન કરશો તો આપણા જીવનમાં ફલ મળશે. એનાથી ફલની પ્રાપ્તિ, જેમાં આપણે બાર સમજીએ છીએ કે સુખ શાંતિ ઘરે આવે અને આપણા જન્મ અને તનના મનના બધા રોગ મટે અને સાથે સાથે જન્મ મરણ બી મટે. અને એ જ વાતને આપણે અંત દરેક શાસ્ત્રોની વાત આ જ આવે છે. તો એ તત્વ જ્યારે જ્ઞાનથી, પોતાને ગુરુ જ્ઞાનથી સમજાઈ જાય તો કેવી રીતે કે જેવી રીતે પાણીને જેમાં ભરો એવો એ આકાર લઈ લે છે. ચમચમાં ભરશો તો ચમચ આકાર, કટોરીમાં ભરશો તો કટોરીનો આકાર, ગ્લાસમાં તો ગ્લાસ જેવો આકાર. પાણીને જેવા પાત્રમાં નાખશો એવા પાત્રથી પાણી આકાર લઈ લે છે. એવી રીતે આપણા દરેક રૂપ, ભલે કોઈ કાળા હોય કે ધોળા હોય, કોઈ ઊંચા હોય કે નીચા હોય, કે ચાહે કોઈ અમીર હોય કે ગરીબ હોય, કે ચાહે કોઈ બી પ્રકારના અનપઢ હોય કે ભણેલા હોય, કે ચાહે કોઈ બી કન્ટ્રીના હોય, આ દરેક જાતિ, દરેક માનવના માટે એક જ માનવ ધર્મ એ સમજાવે છે કે આપણા દરેકની અંદર પાણીની જેમ આત્મામાં ભગવાન વસેલા છે, એ શક્તિ વસેલી છે. એકમ બહુધા વદંતી, એક જ તત્વથી દરેકની પહેચાન છે અને એ દરેકની ઓળખાણ છે અને એ જ રૂપમાં આપણે જાણવા જોઈએ. હા, ફૂલના બી ગ્રુપ અલગ થઈ શકે પણ રંગ દરેક ફૂલનો એક જ હોય છે. એવી જ રીતે પરમાત્મા દરેકના હૃદયમાં એક જ વસેલા છે અને એ ભાવ, પ્રેમ, જ્ઞાન વગર આપણને ગુરુ વગર દેખાવાના નથી. એટલે સૌથી પ્રથમ ગુરુ કરજો. ગુરુના વગર આ ભેદ નથી ખુલાતો અને ભેદ ખુલ્યા વગર આપણે ભગવાનને દૂર સમજીએ છીએ.
કોઈ ચારધામ જાય તો કોઈ રામેશ્વર જાય, કોઈ જગન્નાથપુરી જાય તો કોઈ દ્વારિકા જાય, પણ વાસ્તવમાં એ સારા તીર્થ, ઈશ્વરી શક્તિ બધું જ આપણી અંદર જ છે, માનવ જીવનમાં જ છે. એટલે કીધું કે માનવ જીવન શ્રેષ્ઠ, અને શ્રેષ્ઠ બનાવવા તે પરમાત્માના દર્શન. અને એ જ તત્વથી જાણીને જે કોઈ ભક્તિ કરે છે એને ધર્મનું સુખ મળે છે, એનું સારા સંસારનું સુખ મળે છે, અને આખા જન્મનો ઉપયોગ કરે છે માનવ જીવનનો. તો આપણે આ જીવન વ્યર્થ નહીં ખોઈએ, અર્થને સમજીને આપણું જીવનને મહાન બનાવીએ. એટલે વિચારજો, સમજજો, અને ના સમજાય તો માનવ ઉત્થાન સેવા સમિતિ હર જગ્યાએ આશ્રમ છે, એ આશ્રમમાં જઈ સંતોને મળો, જ્ઞાનની ગોષ્ઠી કરો, પ્રશ્ન કરો, સત્સંગમાં જાઓ, અને આ બધા ધર્મ શાસ્ત્રોના સારથી એ તત્વ સુધી તમને મળાવી દેશે. ધન્યવાદ. બોલી શ્રી સતગુરુદેવ મહારાજ કી જય.